हेलो फ्रेंड, जेडबली नी अंदर अपने विकलन ग्रहणाकर्षण जो लीधे हमें एना रिलेटेड विकलित उपयोग चैप्टर नंबर छ रिलेटेड अपने क्वेश्चन चालू करेला है बराबर। आप थोड़ा क्वेश्चन जी गेला तमे जोई सको कि तमे थोड़ू पण सारो एफर्ट लगाओ तो तमे आराम से सॉल्व करी सको। बीजा बधा क्वेश्चन अत्यारथी जेडबली पर पूछायेला है तो कोईपण पूर्वाग्रह राखवा प्रयत्न करो हमेशा। जो अपन अभी खबर पड़ी जाए कि भिन्न बीज है अँ आगे महत्तम न्यूनतम शब्द अपन ऑप्शन अंदर आपेला है नीचे अमे कई ऑप्शन साचू है बराबर। खाली मोटो क्वेश्चन कहीं गभरी नहीं जाओ, सीम्पल से आप जे काम करिए काम करवा अज्ञात बात जो गभरी नहीं जाए बराबर। तो अपन खबर है महत्तम न्यूनतम विकल पहला नंबर विकल फटाफट चालू कर दे थ्री एक्स स्क्वेर पी बीजा नंबर निकल एफ डेश एक्स बराबर सिक्स एक्स क्लियर। तो एम आग तक खबर है तो एफ डेश एक्स महत्तम न्यूनतम मैं आप जीरो लीए तो एक्स स्क्वेर इज इक्वल टू पी बाय थ्री तो एक्स प्लस और माइनस पी बाय थ्री बराबर प्लस और माइनस पी बाय थ्री क्लियर। तो अँ आगे ते जी सको कि मेरी पास आ बे किमत अपन मड़ी गई क्लियर। हम आ किमत अँ ते मूकी दो क्वेश्चन पर बीजा विकल्प पर अपन ने कही दें कि धन है कि ऋण है तो तक खबर है एफ डबल डेस एक वक्त प्लस पी बाय थ्री मूको अँ आगे तो सिक्स पी बाय थ्री में प्लस मूक्या तो ग्रेटर देन जीरो मतलब शू थी के पी बाय थ्री माटे अँ आगे शू मे न्यूनतम बराबर। एक आंसर रेडी थी गया पी ते डायरेक्ट गणी सको फरी थी एफ डबल डेस माइनस मूको पी बाय थ्री अँ आगे तो बीजा विकल माइनस ऑटोमेटिक पी बाय थ्री लेस देन जीरो कही सकते कि माइनस पी बाय थ्री मे महत्तम बराबर ऑप्शन दी ले आगे पी हे थिंकिंग मिस्टेक दी हुई बराबर। तो तभी जो अँ आगे न्यूनतम तो आप ऊंधु एट मूकी दे बने आग ये शक्य नहीं अलग अलग बने आगे महत्व पर शक्य नहीं तो ऑटोमेटिक आप डी ऑप्शन एन होके पी बाय थ्री मैं न्यूनतम और माइनस पी बाय थ्री मैं महत्व जो देखाई गो मोटो क्वेश्चन बराबर। पर तब घर बैसो तमें कंसेप्ट खबर होइए महत्व न्यूनतम एट शूँ करवा है द्वितीय विकलन कसौटी संदर्भ में तब आराम सॉल्व कर सको। जो एना पीछे क्वेश्चन है कि अपन ने एक आखू विधेय आप तभी जो अगर सात घात पांच घात त्रण घात एक घात मतलब कि आखू अयुग्म विधेय कई विधेय आप अयुग्म विधेय तो हमेशा ग्राफ आव पची जो बढ़ू है कि घटत है जी ले अक्ष ने खाली एक वक्त क्या एक वक्त क्या बीजे आवा शक्यता एक सतत आप जो कि बढ़त है कि घटत है जी ले बढ़त है सतत ऊपर जता फरी नीचे ना जो बढ़त घटत होकर बढ़त घटत तो शूँ बे चार वक्त क्या बढ़त घटत नहीं हो तो ऊपर जाए पास नीचे आए पास ऊपर जाए नीचे आए तो एक वक्त कापे बे जितनी वक्त अक्ष ने कापे एट्ला बीजनी संख्या हो खास चेक करवा युग हो बराबर ने बढ़त हो तो एक जवाब बराबर ए प्रमाण तो ये खास याद रखे तो आप जी लीए कि बढ़त है कि घटत विधेय है तो चेक कर लीए तो जो आना डायरेक्ट विकलन कर दो ना वस्तु जो बोलते हो थोड़ी याद रखता जाऊँ क्या एज वस्तु विचार जो सेवन एक्स छ चौदह पंचा सीतेर एक्स चार सोलतरी अड़तालीस एक्स वर्ग तीस बराबर। हम आ ते जो तो युग्म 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 घात है बदी आप युग्म घात आप युग्म घात आ तो प्लस तीस है
तर मतलब से थी जो तो भाई x belong to R माटे f dash x always greater than 0 है भाई clear greater than 0 मतलब ये क्यों क्या बात बदतू इसे अनुभवतू इसे अनियंत्रित ओरिजिनल कितने गांचे हैं हमेशा अगर तभी जो x की कीमत आप जीरो नहीं है ना x की कीमत जीरो जीरो तो बराबर माइनस 500 ना साइड y तो y हमेशा વાંચે એટલે વિધેય હંમેશા નીચે ચૂકવાય ચઢ્યા પણ છે આ પ્રકારનું આપણે ગણી શકીએ એક વખતમાં એક તમે જો ખાલી એક જ વખત ખા ઉપર ઉપર જાય પછી નીચે આવવાનો નથી મતલબ શું થઈ ગયો માટે એના બીજ કેટલા હોય તો બીજની સંખ્યા એક તો આ એનો આન્સર હોય તમે જો અહીં નાની વસ્તુ જે જાણવા મળે છે જે હું બોલું છું એ લખતા જાઉં નોટની અંદર જેથી કરીને આ પ્રકારના ક્વેશ્ચન આવે તો એ વિચારી શકાય એ તમને જાણી શકો જો એના પછી તો એ તો ભાઈ ભાઈ જી કોલો એક્સ પ્લસ ચાર છે ને એક્સ સ્ક્વેર ના એક્સ અક્ષને સમાંતર સ્પર્શકનું સમીકરણ તમને ખબર કે ભાઈ એક્સ અક્ષને સમાંતર એટલે આપણે ભાઈ વાય જી કોલ ટુ બી જો વાય વાળા બધા છે બરાબર વાય જી કોલ ટુ એક્સ એટલે આપણે એક્સ છે આ તો ભાઈ વિતરત ખબર પડી જાય કે આ કોઈ અને સમાંતર છે બરાબર સમાંતર હોય તો મતલબ એ ડાળ શું થાય એનો જીરો ઓછો પર સમીકરણ શોધવા માટે સ્પર્શક બે વસ્તુ હોવી જોઈએ અમારી પાસે એક શું જોઈએ ઢાળ અને એક બિંદુ ઢાળ તો મને મળી ગયો વસ્તુ શું હતી બરાબર ડાળ એટલે શું તમને ખબર ડીવાય બાય ડીએક્સ આપણે અહીંયા કાઢે બિંદુ માટે ડીવાય બાય ડીએક્સ એટલે કે વન માઇનસ ચાર દુ આઠ અને ધાતમાં આ તો તમને વિકલન આવડે જ છે હવે તમને ખબર ધાર મારી પાસે જીરો છે પણ જીરો વન માઇનસ આઠ અપોન આ પદ અહીં જતું રહે એટલે એક્સ ગમ માઇનસ આઠ જીરો તો એક્સની કિંમત 2000 ફિક્સ છે બરાબર તે એક્સની કિંમત 2 એટલે ઓટોમેટિક આપણે વાય શોધી નાખીએ એક્સની કિંમત 2 તો બિંદુ માટે એટલે એક્સની જગ્યાએ હું 2 મૂકી દઉં y સમીકરણ શોધો અને સમીકરણ શોધ્યા પછી તમે આ રીતે તમે એને મૂકી શકો છો બરાબર જો તમે આ બધા ક્વેશ્ચન છે બહુ સરસ મજાનો ક્વેશ્ચન છે ધારો કે સ્થાનીય મહત્તમ બીજો વિકલન સાતત્ય અને વિકલિતના ઉપયોગનું કોમ્બિનેશન કરી નાખ્યું બહુ સરસ રીતે કર્યું કોમ્બિનેશન આગળ સ્થાનાંતર સ્થાનીય મહત્તમ એનો મતલબ કે એક્સ બરાબર એક માટે અહીંયા એ ક્યારે મળે જો વિધેય વિકલન થતું હોય તો અહીંયા પણ એક સદમ ઉભી હોય કે ભાઈ એક્સ બરાબર માઇનસ એક આગળ સ્થાનીય મહત્તમ છે આ ક્યારે આવે આ વસ્તુ ક્યારે આવે વિકલન પછી મળે ખબર ને વિકલન પછી આ શું છે આપણી નિર્ણાયક કિંમત છે અને તમને ખબર છે આત્યંતિક બિંદુ છે નિર્ણાયક કિંમત તો આત્યંતિક બિંદુ અંતિમ બિંદુ એમ આત્યંતિક બિંદુ નિર્ણાયક નિર્ણાયક કિંમત ક્યારે મળે વિકલન થાય પછી તેનો મતલબ શું થઈ ગયો કે વિધેય વિકલનીય છે એટલે કે કેમ એ વિકલનીય છે એટલે વિકલન શક્ય છે અને વિકલનીય હોય તો ઓટોમેટિક એ કયો હોય સતત હોય એ સતત શબ્દ મૂકેલો નથી તો તમારે કામ છે આપી દઈએ તો શું કરવાનું જ નથી
તમને ખબર છે વિધેય સતત છે, સતત હોય એટલે શું થાય, ડાબી બાજુ લક્ષ અને જમણી બાજુ લક્ષ શું હોય, સમાન હોય. therefore લિમિટ x ટેન્ડ્સ ટુ તમને ખબર છે માઇનસ વન એટલે કે k 2x is equal to x tends to the બરાબર અહીંયા ગાડી માઇનસ વન અહીંયા ગાડી 2x પ્લસ 3 બસ કિંમત મૂકી દેતા x ની જગ્યાએ તમને ખબર છે આ ડાઈ બાજુ લક્ષ જમણી બાજુ લક્ષ ક્લિયર તો માટે x ની જગ્યાએ માઇનસ 1 અહીંયા ગાડી k પ્લસ 2 થઈ જાય અહીંયા ગાડી x ની જગ્યાએ માઇનસ 1 માઇનસ 2 પ્લસ 3 થઈ જાય આ 2 બરાબર ની આ બાજુ જાય તો k માઇનસ 4 પ્લસ 3 ઇઝ ઇક્વલ ટુ માઇનસ 1 પ્રશ્ન થાય રાખી દેવાનું ફિટ કરી દેવાનું કે ભાઈ સ્થાનીય મહત્તમ મતલબ એ ક્યારે મળે એ આપણે ઊંધું વિચારવાનું કે સ્થાનીય મહત્તમ ક્યારે મળે કે વિકલન થાય તો અને વિકલન ક્યારે હોય તમને ખબર છે જો સતત હોય અસતત હોય તો વિકલનીય પણ હોતું નથી સતત હોય તો જ એનું વિકલનીય હોય તો જે વિકલન થતું હોય નહીં તો સતત હોય પણ વિકલનીય ના એવું બની શકે પણ વિકલનીય હોય સતત હોય હોય ને હોય જ બરાબર તો એ કન્સેપ્ટથી આગળ વધવાનું છે બહુ સરસ મજાનો ક્વેશ્ચન હતો જેના પછી મેં ભૂમિતિ રિલેટેડ ક્વેશ્ચન છે કે રેખા અને વક્ર વચ્ચેનું ન્યૂનતમ અંતર ખાલી જગ્યા છે બરાબર છે રેખા અને વક્ર વચ્ચેનું ન્યૂનતમ અંતર તો આપણે શું કરીશું અહીંયા કાલે આ વક્ર છે ને તમને ખબર છે કે બે સમાંતર રેખાઓ હોય તો એના વચ્ચેનું ન્યૂનતમ અંતર શોધતા તમને આવડે છે બરાબર તો તમારે શું કરવું પડે વક્રનો સ્પર્શક શોધવું પડે વક્રનો સ્પર્શક એવો શબ્દ મૂક્યો નથી તો આપણે એનું મતલબ આ જ જે રહેલું હોય છે કરવાનું કામ તો તમે જે ભણી ગયા હોય એ હોય છે પણ શબ્દ રીતે શબ્દની માયા જાણી રહી છે કે આપણને બુદ્ધિનો ઉપયોગ કરવાનો બરાબર તો તમને ખબર છે જો આ તો આનો તો આપણે વિચારીએ કે ડીવાય બાય ડી એક્સ એટલે આપેલ જે રેખા છે રેખાનો ઢા એટલે આનો ડીવાય બાય ડી એક્સ ઓટોમેટિક વન એટલે ડીવાય બાય ડી એક્સ આ વન ના જીરો એટલે ઢાળ વળી ગયો હું આને સમાનતા આનો સ્પર્શક શોધીશ ને સમાંતર એક્સ બરાબર તમને ખબર છે પણ છે પરવલયનો સ્પર્શક મારો શબ્દ સ્પર્શક શબ્દ પણ મળી ગયો સ્પર્શક શબ્દ તમને મળી ગયો તમારે શું વિચારવાનું હવે શું હોય છે ઢાળ ઢાળ તો છે સમાંતર હોય એટલે એનો ઢાળ કેવા હોય સમાન હોય ક્લિયર તેમજ સ્પર્શક પડે શું શોધવું પડે બિંદુ શોધવા પડે તો આ પ્રકારની પોઝિશન મળે તમે જુઓ જો એક્સ ની કિંમત જીરો હોય તો વાય બરાબર એકમાંથી આકૃતિ બનાવી તમને થોડી વધારે આઈડિયા બરાબર તમને ખબર આ ઉપર બોલે કોને સંમિત છે એક્સ ને સંમિત છે એટલે આ પરવલય થઈ ગયો બરાબર બીજું અહીંથી બિંદુ પર વિચારીએ તો આ બિંદુ જે છે કે ભાઈ હું એક્સ ની કિંમત જીરો લઉં તો વાય બરાબર એક તો વાય બરાબર એક અંદાજિત અહીંયા અને અહીંયા ગાડે આપણે વાયની કિંમત જીરો લઈએ તો એક્સની કિંમત માઇનસ છે એટલે અહીંયાથી એટલે મતલબ કે આ રેખા છે આ રેખા આ કઈ રેખા છે વાય માઇનસ એક્સ બરાબર અહીંયા ગાડે આપણે કહીએ કે બિંદુ માં સ્પર્શક જ્યાં પડી જાય અહીંયા ગાડે ધારો કે આ સ્પર્શક છે આ એનો સ્પર્શક અને સ્પર્શ બિંદુ મળે તો ઓટોમેટિક બે સમાંતર રેખા થઈ ગઈ અને સમાંતર રેખા વચ્ચે મારો આ અંતર આપણે શોધવું છે ક્લિયર તેના માટે મને શું જોઈએ જાણે બિંદુ જોઈએ સ્પર્શ બિંદુ તો બિંદુ અને રેખા વચ્ચેનો અંતર શોધો ક્લિયર મને તો કદાચ આવડે જાતે વિડીયો પોસ્ટ કરીને કરી શકો આગળ ચલો તમને ખબર પડી બિંદુ શોધવાનું છે તો બિંદુ તારા બિંદુ માટે ઢાળ છે તો આપણે કરી લઈએ વન ટુ વાય ડીવાય બાય ડીએક્સ ઢાળ તો કેટલો છે વન ના વન થઈ ગયો તો વાયની કિંમત બનાવ અતિ ગયો પાણી કિંમત બનાવ પાણી કિંમત બનાવ
तो आने अंदर मुकेश वक्र ने अंदर तो x इक्वल टू 1/4 तो हमें बिंदु मिल गया x की कीमत 1/4 y की कीमत 1/2 तो मतलब ये बिंदु और रेखा का अंतर बराबर है बिंदु और रेखा का अंतर मतलब सूत्र का भाई ना वो लिखी दो आगे पर आई की छटा पर लिखी दो तारो के बिंदु अपने पास है कोई x1 y1 y और कोई रेखा ax by c बराबर 0 है तेरा वचन पर अंतर शोधू है तो आ बिंदु और अंतर को भी देना मतलब a x1 बराबर b y1 और c नीचे वर्गमूल में a और b ना सरगुणक नो वर्गमूलो सर्वांग एक होता है पर सामान बदल साधु सूत्र से बोला साधु जो चाल लसा लो इस तरह करे बी माइनस वन चार नीचे चार रूट टू समाना मचे तो ये करे पांच इलेक्ट्रॉन छेद नौ चार हमेशा दर अंदर बन तो थ्री अपन चार जो है थ्री अपन चार नहीं आ रहा है ना मतलब के नीचे थी आपने रूट टू ना शू करीशू आपने कैंसिल करो ये करे हाँ ये करे तो ऊपर आपने आ चाहिए आ थोड़ा ऊपर तरंग वालों से जब रेडी हो इधर से था करीब जैसे रूट काटना क्यों था वगैरह हाँ वगैरह फिर क्या करना था वगैरह नीचे थे रूट काटे तो ऊपर नीचे रूट वाले बुला दें बराबर तो मतलब के आ रही है ना आंसर से मैं कहता हूं था तो कपड़े नहीं जाऊं तो आंसर क्यों नहीं आता बराबर जो ही और बता जाए ताकि स्वरूप बदली ने पूछता होई है बराबर जो एक क्वेश्चन जे कि भाई एफएक्स પછી अपन एक नियत संकलन आप दे दिए पीछे इसमें तुम्हें कल पता संकलन में चाल लेना है तो पीछे इसमें तुम्हें करो छ बराबर सामान्य અને x અપનું 0 થી π/2 તો એથી ખબર પડી જાય કરવાનું શું છે શું પૂછ્યું નથી કરવાનું શું છે કે શબ્દો પકડવાનો એ ઓપ્શન હતો π/2 એટલે સ્થાનિય મહત્તમ સ્થાનિય ન્યૂનતમ તો આ શબ્દ મતલબ શું થઈ ગયો ભાઈ મહત્તમ ન્યૂનતમ કિંમત આપણે શોધવાની છે હવે તમને આઈડિયા આવી ગયો છે બરાબર આ મહત્તમ ન્યૂનતમ માટે શું હોય વિકલન કરવું પડે હવે તમને યાદ કરો આ થોડી એક નોંધ કદાચ તમને યાદ હોય કે ના હોય બરાબર जो एफएक्स अनियत संकलन हो यहां का है बराबर यहां का है जीएक्स डीएक्स नो बनने बाजू भी कर दो बनने बाजू भी कर दो तो एफएक्स संकलन का विकलन कैंसिल हो गया यहां का संकलन और विकलन किया ने अपोजिट किया तो मतलब आई निशाना का टॉपिक है આ તમારા અહીં કહે પહેલા જે 7.1 ની અંદર છેલ્લા ક્વેશ્ચન ની અંદર બરાબર તો એ ગાડે gx અને dx બને ક્લિયર પણ જો નિયત હોય નિયત માટે આ અનિયત માટે હવે નિયત માટે જે એક પ્રેશર થઈ ગયો એટલે બેનિસ એલી આવી અને બેનિસ लिबनीज रूल क्या होना होता है ना लिबनीज रूल है ना लिबनीज रूल जैसे ये अपन ना हो क्या है ध्यान ना हो ना ये संकलन अन्य गाड़े कोई ए अन्य गाड़े बी एफ एक्स डी एक्स अन्य आमु मरा विकलन करो आमु मरा सो करो है विकलन करो तो सुधा ये याद रखना જો નિયત મો તો સુધા અનિયત ની અંદર આ નિયત છે બરાબર છે જેમ કોઈ લિમિટો બાંધી નથી ડાયરેક્ટ સંકલન વિકલન બે વિરુદ્ધ ક્રિયા તો બંને બાજુ વિકલન કરો ઓટોમેટિક આ પદ જતું રહે અને આ આટલું શોધે કરે કશું કરવાનું હોતું નથી ત્યારે આની અંદર
थोड़ो अलग है। सौ पहला तो अपर लिमिट मूकी देखा समझो बराबर अपर लिमिट एक जगह मूकी दी थी त्यार पी हम कशु नहीं करो डी बाय डी एच जो लिमिट हो भी कर माइनस ये प्रमाण भाई लोअर लिमिट मूकानी एफ ए डी बाय डी एच लोअर लिमिट नु निकाल क्लियर। अब आज नियम ने आधार है जो ये जीरो ही है अने ये एक्स हो डी बाय डी एच અહીં આગળ એફ ટી હોય ડી ટી બરાબર તો તમે આનું મારા વિકલન કરી આપો છો નિયમાનમાં જ છે બરાબર છે અનુમાન પણ નીચેનો સ્વાદ જીરો છે નીચેનો પદ શું છે જીરો હવે જો તમે આ નિયમ પ્રમાણે જોશો તો જીરો તો વિકલનનો કોઈ મતલબ જ નથી જીરોના પદ વિકલનનો કોઈ મતલબ નથી બરાબર ફક્ત ઉપરનું જ આવે અને ડાયરેક્ટ જ અહીં આગળ અને એક્સનું વિકલન તમને ખબર છે કેટલું થાય એ તો ડાયરેક્ટ જ થઈ જાય અહીંયા चेक करता है तो जीरो थी एक्स रूट टी साइन बी बराबर जो जो नवी वस्तु है तुम्हारा माटे नवी आवश्यकता उपयोग करता रहो नवी वस्तु ने चार रुपए जोया ने ले आ दीजिए चलो हमारे तुमने खबर है स्थानीय महत्व ने बे विकलन करिए छे तो पहला नो में करा छे अभ्यास एक्स मतलब क्या है विकलन એટલે આ રીયો હોય આ છે ને આ રીયો બરાબર બધા ત્યાં પ્રકૃતિ અહીંયા આગળ કેટલીક છે તમારા માટે એટલા માટે જીરો થી એક્સ રૂટ ટી સાઈન ટી ડીટી ક્લિયર હવે તમે જો આ સેકન્ડ નંબર લાગે છે સેકન્ડ નંબર કારણ કે જીરો છે બરાબર ને તો શું થઈ જાય તમે જો ધ્યાનથી જો જે અપર લિમિટ હોય તે એફની અંદર એક્સના સ્થાને આવી જાય એટલે લીધેલો આવી જાય દાદાજી તો એફ ડે છે વિચાર એક્સના સ્થાને આવી જાય શું થશે બોલો એક્સના સ્થાને રૂટ એક્સ સાઈન એક્સ તો વિકલન થઈ ગયું પૂરું થઈ ગયું શુદ્ધ વિકલન ક્લિયર સમજે પડ્યું ને તો દ્વિતીય વિકલન કરી દીધું એફ ડબલ ડે છે ઇઝ ઇક્વલ ટુ તમને ખબર છે રૂટ એમ ના એમ પડ્યા આનું વિકલન પાસે એક્સ પછી સાઈન એમ ના એમ स्थानीय महत्तम न्यूनतम माटे एफ डैश एक्स इज इक्वल टू जीरो क्लियर पचो यार अगत्य प्रश्न जो आ है ना एक्स किलो टू जीरो थी फाइव बाय फाइव मतलब कि जीरो नो समावेश थतो नहीं रूट एक्स साइन एक्स इज इक्वल टू जीरो मतलब कि एक्स तो जीरो नहीं चक्कर थ्री पाय बराबर है अँ गए तो एक जीरो थ्री पाय अँ फरी पाछ पाछ टू पाय फरी चक्कर मारवा है अँ गए फाइव पाय बीज नंबर टू पाय सुधी है एक चक्कर टू पाय सुधी बीजा चक्कर में फाइव पाय बाय टू खबर ने अँ गए फाइव पाय बाय टू ए मतलब कि बीजी किंमत टू पाय बस तो एक्स की आगे किंमत मान ली है અહીંયા પણ બુદ્ધિનો ઉપયોગ કરો ને એચ કી મૂકી કોઈ કિંમત જ નહીં આવે ખબડી પાયા ટુ પાય એટલે કિંમત આપી હવે હું કામ તો સરળ થઈ ગયું આપણે ખાલી નક્કી કરવાનું છે તો બીજા વિકલ્પને મૂકીને ચેક કરવું પડે મારે કે ભાઈ ક્યાં એ જગ્યાએ સ્થાનીય મહત્તમ આપશે ક
क्या जगह है स्थानीय धन्यवाद आगे नाम तब जाते कर रूट पाय कॉस पाय साइन पाय जीरो माइनस रूट पाय लेस देन जीरो है मतलब शुं थई गयो एक्स बराबर पाय माटे स्थानीय महत्तम तो जो एक्स बराबर पाय माटे पाय टू पाय माटे स्थानीय महत्तम बराबर एट एक कदाच भाई सके टू पाय माटे चेक कर लीए बराबर है चलो एम डबल डेस टू पाय अहीं गम कीधो टू पाय कॉस टू पाय साइन तो जीरो थी जाए चलो टू पाय एट वन है तक खबर आ जगह तो आ तो टू पाय ग्रेटर देन जीरो तो एक्स बराबर टू पाय माटे स्थानीय न्यूनतम तो पहला ऑप्शन तो आप कपाई गए एक्स टू पाय माटे एक बीजो कपाई गए पाय माटे स्थानीय न्यूनतम पाय माटे स्थानीय महत्तम है ये कपाई गए आ गया पाय माटे स्थानीय महत्तम नॉलेज आप हिलियम वायु भरेलो एट आपने घनफल आप घनफल गोला कई 4,500 पाई मीटर क्यूब शू है घनफल कौन बात है जो बोलो ओके पर लिखिए साहब बलून में 72 मीटर क्यूब इतने डीवी बाय डीटी 72 मीटर क्यूब प्रति मिनिट दर मिनिटे 72 मीटर क्यूब हवा लीकेज थी जाए वायु लीकेज थी जाए बाहर निकले बची गयु चलो क्या 49 मिनिट बाद 49 दर मिनिटे 72 मीटर क्यूब निकले थे तो 49 मिनिट बाद एट गोड़ो धीमे धीमे शू थत जाए नानो थत जाए बराबर हमें 49 मिनिट વખતે એનું કદ કેટલું હોય એમાં શોધવું પડે બસ અગત્યની વસ્તુ નવી અથવા માટે આવે 49 મિનિટ બાદ એટલે પર મિનિટ આટલા બરાબર તો 49 મિનિટ આટલા તો નાખવાના ગુણાકાર કરો કેટલા મિનિટ જો બાબા બરાબર તો પછી આપણે આવે કે ભાઈ 49 મિનિટ બાદ જે બલૂન હતું બલૂનનું ગણપણ આ તો હતું 4,500 पाई 72 अने 49 बराबर मिनिट ओके पाई से जीरो 72 मीटर क्यूब 72 पाई से बाकी ना थे ओके तो आटलू बात आगे करो तो गुणाकार निकली आज तुम्हारे जाते गुणाकार करवाना एम आ जे डबल ई में कैलक्युलेटर अलाउड नहीं એટલે गुणाकार करो तो અહીં આગળ बात बाकी करो तो 972 पाई हूँ डायरेक्ट लखी दू ठीक है मैं तेने शीखवा नहीं एट हम आटलू कद थी गये हम आ पछीनू आ वी थी गई क्लियर हमें आटलू कद हो त्रिज्या में शोध पड़े तो v is equal to 4 by 3 I am no gun तो यह गाड़े 900 पाई 4 पाई कैंसल करो कहीं वाले में चावड़े भाव तो आ बराबर त्रिज्या ये वक्त हूँ 9 जाते नहीं सब
वक्त नौ एटली नौ मीटर एनी त्रिज्या बने कारण आर्मी जरूर पड़े अज्ञात पर तक खबर है आ वस्तु बराबर पाइथागोरस डिसेंड वालों क्वेश्चन तो जमीन पर तो माप न तो आ छता आप बीज बाजू में शोधी नाखी पाइथागोरस ने उपयोग कर आनी तो पड़े अज्ञात पर जिला शक्य है शोध मे प्रयत्न करवा बराबर तो हम बलून फीचर करने दर्शो ए बी बराबर चार तृतीया पाई एम नो घन तो डीवी बार डी टी चार एट चार पार आर स्क्वेर डी आर बाय डी टी मजा आ तो डीवी बाय डी टी आप बत्ते बराबर बत्ते आखू बच्चेद में जाए बत्ते पाई पाई चार पाई आठ नौ वन एक एट्ले આપણે જે ક્વેશ્ચન આવે બરાબર તો આ રીતે તમે એને સોલ્વ કરી શકો છો જો રકમ વાંચો તો બહુ ટાઈમ લે મોટી રકમ આપી દીધી આપણને એ બી બિલોંગ ટુ આર એપેક્સ આપણને આપી દીધા છે ને એક્સ વાળો માઇનસ એક એક્સ વાળો બે આગળ મહત્તમ કે ન્યૂનતમ મૂલ્ય મહત્તમ મૂલ્ય તો આપણી કેટલી રીતના ઉપયોગ આવી ગયા બે વી એફ બી એક્સ પહેલું વિકલ અને બીજું વિકલ બરાબર પછી આપણને વિધાન એના આધાર લઈએ કે ભાઈ એક્સ માઇનસ એક અને બે એ આગળ સ્થાનીય મહત્તમ શોર્ટકટમાં લખેલું છે સ્થાન સ્થાનીય મહત્તમ છે બીજા વિધાન લખ્યું એની કિંમત એક તૃતીયાંશ એની કિંમત એકના છેદમાં ચાર પછી ચાર વિધાન આવે વિધાન એક અસત્ય વિધાન બે સત્ય વિધાન એક સત્ય છે વિધાન બે પણ સત્ય છે પછી લખી લઈએ બે એ વિધાન એકની સાચી સમજ છે બરાબર જેનો જવાબ એના સંદર્ભમાં સાચો હોય એના મતલબ એ વિધાન એક સત્ય છે વિધાન બે પણ સત્ય છે એ પ્રમાણે બરાબર છે વિધાન બે ઉલટું છે એ સાચી સમજ નથી અહીંયા એટલે ફેર છે અને પહેલું છે વિધાન એક સત્ય છે અને વિધાન બે અસત્ય છે બરાબર મહત્તમ ન્યૂનતમ છે એટલું યાદ રાખી છે એટલે મને બોલાવવાનું બરાબર તો તમને ખબર શું કરવું પડે તારા એક બે છે એટલે વિકલ મેથડ યાદ આવી જોઈએ છેદમાં એક્સ અહીંયા ગાડે ટુ બી એક્સ પ્લસ તમે પહેલું કામ કરું ત્યાર પછી બીજી વિકલ કરીને કીધી કે એફ ડબલ બે છે ઇઝ ઇક્વલ ટુ માઇનસ વન અપોન એક્સ સ્ક્વેર અને ટુ બી પૂરું થઈ ગયું હવે તમને ખબર જો એફ ડેશ એક્સ ઝીરો લઈએ આપણે એ તમને ખબર આ જ કિંમતો એ મહત્તમ ન્યૂનતમ મૂલ્ય આપણને એ જગ્યાએ મળે મૂલ્ય નથી મતલબ કે આપણા માટે એક્સ ઇઝ ઇક્વલ ટુ માઇનસ વન અને એક્સ ઇઝ ઇક્વલ ટુ ટુ માટે તમને ખબર છે કે આપણે એફ જીરો લીધા પછી મળે બરાબર એફ ટુ જીરો ઊંધોળા બરાબર જનરલી આપણે આને જીરો લઈએ અને પછી આપણે એક્સની કિંમતો શોધીએ છીએ પરંતુ અહીંયા આગળ આપણે કહી દીધું કે આ બે આપણે મૂલ્યો મળે છે એક્સની આ કિંમત મૂલ્યો મળે મતલબ કે વિકલન કર્યા પછી જીરો લીધા પછી એટલે મતલબ એક્સની કિંમત માઇનસ વન મૂકો તો એ જીરો થાય અને એક્સની કિંમત ટુ મૂકો તો એ જીરો થાય બરાબર ચલો સૌથી પહેલાં માઇનસ ટુ માટે મૂકી દઈએ કિંમત તો ઝીરો માઇનસ વન મૂકું તો માઇનસ વન એ માઇનસ મૂકું તો માઇનસ ટુ બી અને પ્લસ એ તો એ આગળથી આપણને પહેલું વિકલન પહેલું એક સમીકરણ મળી જાય બરાબર છે કે ભાઈ એ માઇનસ ટુ બી ઇઝ ઇક્વલ ટુ વન પહેલું સમીકરણ થઈ ગયું ક્લિયર ફરીથી એ ટુ મૂકવાના છે એટલે ઝીરોના ઝીરો જ મળે ટુ તો એકના છેદમાં બે ટુ મૂકું તો પ્લસ ચાર બી અને એ ક્લિયર તો ઇઝ ઇક્વલ ટુ તો બીજું સમીકરણ ઓટોમેટિક બની જાય એ બરાબર છે એ પ્લસ ચાર બી ઇઝ ઇક્વલ ટુ માઇનસ વન તો સમીકરણ એક અને બેનો તમે ઉકેલ શોધો સમીકરણ એક અને બેનો આપણે ઉકેલ શોધીએ બરાબર તમને ખબર છે કે ચલો
આમાંથી આપણે તમને વાત કરું કે એમાંથી આ ડીએનએ કેન્સર બાદ એટલે કે છબી આમાંથી આ બાદ માઇનસ વન આપણે માઇનસ તો બીની કિંમત અહીં આગળ હું ડાયરેક્ટ લખી દઉં છું સાથે તમારો ટાઈમ બગત નહીં થયો કે તમને આવડે બીની કિંમત માઇનસ એકના છેદમાં ચાર જ મળે માઇનસ એકના છેદમાં ચાર અને એ પ્રમાણે આની આ કિંમત મળે છે જે આપેલી છે તે મળે છે બરાબર એટલે ઓટોમેટિક આવવા પડી તો વિધાન બે તો સાચું થઈ ગયું બરાબર હવે ખાસ ચેક શું કરવાનું છે કે સ્થાનીય મહત્તમ છે કે નહીં બરાબર એક્સ નો માઇનસ એક અને એક્સ નો બે માટે એ સ્થાનીય મહત્તમ છે કે નહીં એ ચેક કરવાનું બરાબર તે ચેક તો ક્યાંથી થાય એક્ઝિસ્ટ થાય ને એટલે હવે બીજા વિકલનની અંદર આ બીજું વિકલન એફ ડબલ એસ એક્સ મને બીની કિંમત મળી ગઈ બીની કિંમત હું મૂકી દઉં હા માઇનસ માઇનસ વન અપોન એક્સ સ્ક્વેર માઇનસ બીની કિંમત માઇનસ એક ચતુર્થાંશ માઇનસ એક ચતુર્થાંશ એટલે માઇનસ વન આપણ થાય ઓકે ચલો હવે આ ચેક કરવાનું છે કે માઇનસ એક અને બે માટે સ્થાનીય મહત્તમ છે તો સૌથી પહેલા એફ ડેશ માઇનસ એક તો એ નિશાની તો પહેલાં ના થાય ખરું માઇનસ માઇનસ એટલે થયું માઇનસ વન આપ આખો જવાબ શોધવા જરૂરથી લેસ દેન જીરો લેસ દેન જીરો મતલબ કે સ્થાનીય મહત્તમ છે એટલે પહેલું સાચું પડે છે એ પ્રમાણે બે માટે પણ જો એફ ડબલ ડેસ ટુ કિંમત મૂકી દો તો માઇનસ એકના છેદમાં ચાર અને માઇનસ વન આપ લેસ દેન જીરો બંને માટે લેસ દેન જીરો જ છે ક્લિયર લેસ દેન જીરો મતલબ કે સ્થાનીય મહત્તમ છે એટલે પહેલું વિધાન એ સાચું બીજું વિધાન એ સાચું તો એ વિકલ્પ આપણને ક્યાં આવે લખો વિધાન એક સત્ય વિધાન બે સત્ય બંને સાચી સમજ છે બે તો બે નો ઉપયોગ કરો એ ગાડી બરાબર એટલે કે બી જ ઓપ્શન આપણો સાચો રહેલો થોડો કે મોટો છે કે છે આવડતો હોય તેના માર્ક જતા કરાય નહીં ગણીને જ આવવાનું કરે ક્લિયર બરાબર જો એક અને તેમાંથી દોરેલ રેખા અક્ષોને પી અને ક્યુને એવી રીતે છે કે જેથી ત્રિકોણ પીક્યુઆરનું ક્ષેત્રફળ નિર્ણય થતા નથી શબ્દ પકડી જાય આ વિગલેટના ઉપયોગનો દાખલો આવી ગયો બરાબર છે ઓહમ લીધો છે તો પીક્યુનો ઢાળ છે બરાબર બહુ સરસ ક્વેશ્ચન છે જલ્દી આઈડિયા જ ના હોય એવો છે સારો ક્વેશ્ચન છે યાદ રાખવાની ટ્રીક યાદ રાખવાની છે વારંવાર જોવો એટલે ઓટોમેટિક યાદ રહી છે બી આપણે તમને બરાબર તમને મેથડ બધી આવે ન્યૂનતમ માટે તમારા સૂત્ર માટે વિધે વિધે બનાવવાનું કામ જે છે લખું પ્રશ્ન બરાબર સમજ્યા છો તો જલ્દી લાઈટ થશે બરાબર જો તે હોય તો આપણા માટે આ અક્ષ અને વાય અક્ષ આ અક્ષ આ વાય અક્ષ પછી લખ્યું કે રેખા પી અને ક્યુમાં એમાંથી પસાર થતી કોઈ કઈ રેખા જે ઇન્દુ બેમાંથી પહેલા ચરણમાં જ મગજ વાપરવાનું બરાબર અહીંયા ગાડે પી બિંદુમાં અહીંયા ગાડે ક્યુ બિંદુ એટલે કે આ બંને ઓપીનું માપ તમને ખબર હોય અક્ષ ઉપર બે આવે તો બે માપ ત્રણ આવે તો ત્રણ માપ ઓપી તમને ખબર પડી ગઈ તો એવી રીતે છે કે ત્રિકોણ ઓપી ક્યુ છે તો એટલે કે આ ત્રિકોણ ઓપી ક્યુ ઓપી ક્યુ બરાબર અહીંયા પછી કોઈ ક્ષેત્ર પર નિવેદન થાય આ કઈ રીતે શક્ય બને કઈ રીતે શક્ય બને આ બરાબર છે તો ઉગમ બિંદુઓ તો પિક્યુનો ઢાળ છે બરાબર ધારો કે ધારો કે આનો ઢાળ એમ છે ઢાળ હોય એમાંથી પસાર થતો બિંદુ તમને મળી ગયું તો પડી મતલબ કે પિક્યુ રેખા નું સમીકરણ તમને ખબર કે વાય માઇનસ વાય વન એટલે બે ઢાળ એનો એમ એક્સ માઇનસ વન એટલે આ રેખાનું સમીકરણ થઈ ગયું આની અંદર એક એમ છે એક એક્સ છે એક વાય છે તમને ખબર છે જો એક્સ ને પી માં છે એટલે બિંદુ પી માટે પી માટે વાય શું બને જીરો બની જાય ક્લિયર પી બિંદુ માટે વાય શું બની જાય જીરો તો વાય જીરો તો વાય જીરો તો માઇનસ ટુ અહીંયા આગળ એમ એક્સ માઇનસ એમ ક્લિયર એક્સ નું સૂત્ર કરતા પણ એમના બાજુ લઈ
पानी हो इजी कंट्रोल तो आज के मतलब पीना या मरी गया ये करे पीना या तो बिंदु पी तो मैं खबर पड़ी एम माइनस टू अपन ए अन्य जीरो क्लियर तो ये रीते क्यू माटे क्यू माटे एक्स जीरो था क्या के वाई ने छेदे तो मैं एक्स जीरो मुकी दो तो वाई माइनस टू इज इक्वल टू क्या माइनस माइनस सूत्र करता बना हमने तो वाई इज इक्वल टू टू माइनस है तो बिंदु क्यू पर मड़ी एक्स को जीरो टू माइनस है क्लियर पूरी थी अब बद्दी ने तो मैं हम तो रोड थी इतना तो ओपी हाँ ओपी क्या है ओपी क्या है त्रिकोण क्षेत्र पर त्रिकोण क्षेत्र पर काटकोण वन हाफ ओपी ओके थी जाए बराबर तो त्रिकोण क्षेत्र पर એટલે કે ત્રિકોણ ક્ષેત્ર પર વન હાફ ઓપી એટલે આ બિંદુ હોય ઓપી એટલે કે એમ માઇનસ ટુ છેદમાં એમ ઓપી ની લંબાઈ ઓ ક્યુ એટલે કે આવી ગઈ ટુ માઇનસ એમ બરાબર આખી રકમ એમાં કન્વર્ટ થઈ ગઈ તો મને અર્ધક નામ આપી દઈશ પછી જો ક્વેશ્ચન પૂરો થઈ ગયો હવે તમે જાતે કરી શકો એમ છો એટલે આમાં વિકલન કરવું પડે વિકલન માટે બધા સાથે આપી દો જો આને કરી નાખો દે માઇનસ એટલે આપ્યા ઇઝ ઇક્વલ ટુ માઇનસ વન બાય ટુ આ હોલ સ્ક્વેર વચ્ચે માઇનસ ચાર એમ પ્લસ ચાર जीरो चार इज इक्वल टू तो रेजो ये गाड़े आ माइनस ना सूत्र से ये गाड़े प्लस और निशानी तो माइनस से लेवानी है बराबर आ एक जगह है तो ये गाड़े आठ अपॉन एम क्यू लेस देन जीरो मतलब के बराबर है लेस देन जीरो एक मिनट तो माइनस लेस देन जीरो तो महत्तम क्षेत्रफल न्यूनतम न्यूनतम जीरो क्षेत्रफळ तो शब्द न्यूनतम है गड़बड़ी लगे कई बात आप गाड़ी जी अच्छा शेयर थी वो तो खाली किमत शोध मारे बराबर एफडीएसएम आनी जरूर नहीं पूछी ना एफडीएसएम તમે જરા જીઓ જ નિશાની મૂકે ગણવાની લેતો સાબિત બાબો એમ કહે જરા ચેક કરી જાવ ક્વેશ્ચન ને તો ભાઈ આપણે એમ ઇઝ ઇક્વલ ટુ 0 બરાબર છે એટલે છે એમ ઇઝ ઇક્વલ ટુ આપણે 0 લઈ લઈએ 0 લઈએ તો કે ભી આપે આ તો જતા હોલ સ્ક્વેર માઈનસ 4 ઇઝ ઇક્વલ ટુ 0 યસ કેમ 0 પ્લસ ઓર માઈનસ કિંમત મૂકી કે ખબર ઓકે અહીં બરાબર છે એમની કિંમત મૂક્યા પછી ખબર પડશે ચલો બીજું કરવા જો એમની કિંમત તમે એફ ડબલ ડેસ ટુ મૂકો તો માઇનસ વન હાફ આઠ અને અહીંયા ઘરે આઠ લેસ દેન જીરો માટે મહત્તમ એમ બરાબર ટુ માટે મહત્તમ મળે છે બરાબર છે ટુ માટે મહત્તમ છે ઓકે तो बाकी को दे माइनस कर दे मेरा का साथ में भी कोई गड़बड़ी नहीं है माइनस 2 मुको तो माइनस 1 हाफ कहीं इधर है 8 8 बेटर देन जी ओके माय बराबर तो ओके छे कोई भूल नहीं बराबर हम डायरेक्ट ये दो दे दो मुन लागे एम की कीमत सोचा पहला तो ये इधर एम बराबर माइनस 2 तो बराबर माइनस 2 हो तो जो कितना અમુક આ બે ત્રણ ક્વેશ્ચન જ બહુ સરસ આવ્યા
बहुत अलग कंसेप्ट लगवा है कई रीते आप समीकरण अपने रेखा बनाल समीकरण बनाया पी आप शू कर उपयोग कर ओके तो आज आप पची एक क्वेश्चन जी बीस में दस एक क्वेश्चन जो थी जाए चलो लास्ट क्वेश्चन आप वाई इक्वल टू एक्स ने समांतर हुआ वक्र जो वाई जो स्पर्शक ढाट सौ पड़े बिंदु होने पे एक समतल खंड पूछा है पहले जो मानक है ना बे सकता है एक वक्त प्लस आवा एक वक्त माइनस तो अपने एक शोधवा त्रण बे चार बराबर एक शोधी नक्की थी जाए बराबर कन्फ्यूज करवा दीदा है चलो तो ढाट तब कहा पड़ी गई बिंदु अपने बात करिए चलो जीरो थी एक्स टी डी डी बराबर चलो आई गयु शु याद करो टी बार डी एक्स जीरो थी एक्स ए तो शुरू डायरेक्ट बराबर ने लिमिट वालों को तो प्रमाण गाड़े डीवाई बाय डी एक्स शू थी गए खाली एक्स बती गए ढाल के एक्स की किमत में मड़ी गई चलो वक्रा बनाते पे वाई इक्वल टू एक्स की किमत के मड़ी बी है बराबर है तो बे मड़ी खरे बारह प्लस और माइनस हो प्लस नहीं एक वक्त माइनस नहीं बराबर तो प्लस एक लैस टू डी टी बराबर टू अँ सॉरी एक्स टी डी टी अँ टी तुम खबर संकलन टी स्क्वेर बाय टू जीरो टी बे एट भाग है वाई किमत दे तो एक्स वाई पूरा थी गो पती गो हम स्पर्शक समीकरण पूछू स्पर्शक समीकरण वाय एक्स वाय माइनस टू टू एक्स चार गोठवनी करो टू एक्स वाय अनामी माइनस टू हम तक खबर एक्स अंतर त्रन सी बार माइनस सी बार ए सी की किंमत माइनस टू माइनस आ जवाब बढ़ शोधा जरूर खबड़ी गई क्लियर तो अमरी आगे ओके तो जो घनी बड़ी वस्तु तक जाए बराबर आज अँ सुधी राखी बाकी नेक्स्ट एक्जाम लई लीशू।